અમદાવાદના એસપી રિંગ રોડ પરના કેફેમાં તોડફોડ થયું છે. બાપના બગીચા કેફેમાં તોડફોડની આ ઘટના સામે આવી છે. ગ્રાહકને ગાડી સરખી પાર્ક કરવાનું કહેતા જ મામલો બિચકાયો હતો, ગરમાઈ ગયો. તોડફોડ કરનાર શખ્સો નશાની હાલતમાં હોવાની પણ આક્ષેપ છે. શખ્સોએ તોડફોડ કરીને કેફેમાં આગ પણ લગાડી દીધી. બોપલ પોલીસે હજુ સુધી કાગળ પર કાર્યવાહી નથી કરી, છતાંય કેટલાક લોકોને અટકાયત કરી છે. બોપલ પોલીસની કામગીરી શંકાના દાયરામાં પણ આવી રહી છે. તોડફોડ કરનારા શખ્સો નશાની હાલતમાં હોવાનો આક્ષેપ છે. રિંગ રોડ પર આ કેફે છે, કેટલાક શખ્સો તોડફોડ કરી છે. એક સામાન્ય બાબતમાં, પાર્કિંગ કરવા જેવી બાબતમાં નશાની હાલતમાં શખ્સો આવે છે અને શખ્સો તોડફોડ કરી કેફેમાં આગ પણ લગાડી દીધી હતી. ઉદય રંજન જોડાઈ ગયા છે. ઉદય, પોલીસની, બોપલ પોલીસની કામગીરી પર સવાલ થઈ રહ્યા છે, શું છે આખો મામલો, શું વિગતો? જનક, જો વાત કરવામાં આવે તો એસપી રિંગ રોડ ઉપર બાપનો બગીચો કરીને કેફે જે રેસ્ટોરન્ટ છે કે જ્યાં યુવાન યુવતીઓ ખાસ કરીને રાત્રિના સમયે ચા પાણી કે બેસવા માટે આવતા હોય છે, આ જગ્યા ઉપર જે છે અમુક લોકોએ કે અસામાજિક તત્વો હતા કે જે રેગ્યુલર ત્યાં આવતા પણ હતા, એ લોકો દ્વારા આ રેસ્ટોરન્ટ કે કેફેની અંદર તોડફોડ કરવામાં આવી. તોડફોડની અંદર બીજી એ પણ વાત છે કે, અને માલિક જે છે એનો આક્ષેપ છે કે જે પ્રમાણે તોડફોડ થઈ છે તેને લઈને તે ફાયરિંગ જે છે બે રાઉન્ડ એ પણ કરવામાં આવ્યું છે. તો આ વાતોમાં કેટલું તથ્ય છે અને પોલીસ જે છે એને અત્યારે પ્રાથમિક કાર્યવાહી જે છે શરૂ કરી દીધેલી છે અને ફરિયાદી જે છે એની પૂછપરછ ચાલી રહી છે, સાથે અમુક લોકો જે એની સાથે તોડફોડ કરવામાં આવેલા હતા આરોપીઓ સાથે તે લોકોની અટકાયત પણ કરી લેવામાં આવેલી છે. આખે આખો મામલો શું હતો, કયા કારણોસર આખી આ તોડફોડ થઈ, શું મામલો ક્યાંથી વિચક્યો હતો, એ અંગે પોલીસ હવે તપાસ કરી રહી છે. બિલકુલ બિલકુલ, આભાર ઉદય. તો આપ જોઈ શકો છો અમદાવાદમાં કેફેમાં ફાયરિંગની પણ ઘટના સામે આવી છે. અમદાવાદના એસપી રિંગ રોડ પર આ કેફે છે, બાપનો બગીચો કેફેનું નામ છે આ, અને ગ્રાહકને ગાડી સરખી પાર્ક કરવાનું કહેતા જ મામલો બિચકાયો હતો.